નમસ્કાર, તમે જોઈ રહ્યા છો દમદાર ન્યૂઝ. સમાચાર મળી રહ્યા છે રાજકોટના ઉપલેટાથી. ઉપલેટામાં મારામારીના બે અલગ અલગ બનાવ બન્યા હોવાનું સામે આવ્યું હતું. મારામારીના બે અલગ અલગ બનાવમાં એક જ વ્યક્તિ દ્વારા બે અલગ વ્યક્તિઓને ઈજાઓ પહોંચાડવામાં આવી હતી. નીલાખા ગ્રામ પંચાયતના સભ્ય કાનાભાઈ પૂંજાભાઈ કાનગઢને તેમજ મનસુખભાઈ કારાભાઈ સિહોરાને ઈજાઓ પહોંચાડવામાં આવી હતી. મારામારી દરમિયાન કાનાભાઈ પૂંજાભાઈ કાનગઢને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને જૂનાગઢ ખસેડવામાં આવ્યા હતા તથા મનસુખભાઈ કારાભાઈ સિહોરાને ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ સવારના 10 વાગ્યા આસપાસ બન્યો હોવાનું જાણવા મળ્યું છે. તેમજ ઈજાગ્રસ્ત દ્વારા જાણવા મળ્યું છે કે બનાવ બન્યા બાદ પોલીસ દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવી ન હતી. તેમજ આ મારામારીનો બનાવ રેતી બાબત દ્વારા કરવામાં આવ્યો હતો તેવું જાણવા મળ્યું છે. અગાઉ થોડા દિવસ પહેલા પણ હળવી બોલાચાલી થઈ હોવાનું ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું છે. તેમજ આ હુમલો વિકાસ ડાંગર અને દેવાભાઈ ચાવડા દ્વારા કરવામાં આવ્યો હતો એવું ઈજાગ્રસ્ત દ્વારા જાણવા મળ્યું હતું. દમદાર ન્યૂઝના સંવાદદાતા ભાવેશ ગોહિલ દ્વારા અહેવાલ. અમને ભાઈ કે એક દિન લેવા માનો તો બદલી હાજર નથી નહીં